गुड मॉर्निंग एवरीवन. सी हियर आई मेड मिस्टेक इन ग्रीटिंग. एक्चुअली आई शुड टेल यू गुड आफ्टरनून, राइट? बिकॉज दिस लेक्चर यू अटेंड ड्यूरिंग नून टाइम. सो अगेन गुड आफ्टरनून एवरीवन. आई होप यू ऑल आर फाइन. सो हियर वी आर गोइंग टू स्टार्ट अवर फिफ्थ लेक्चर ऑफ स्पोकन इंग्लिश. In the last lecture, we have written some sentences from to be. I hope you understood this topic very well. You have made practice at home. You have started speaking English with your family members. You have started speaking English with a person who knows English. After all, that is quite necessary, friends, if you really want to learn English. If you get someone around you who can speak English, it is my advice you to that you should speak in English with those people. And today, before starting our lecture, let me remind you one thing, that as they say, every cloud has a silver lining. So the same way, I think some relaxations will be given from 21st of September. That is, what it was there in the newspaper. But I am sure, to some extent I am sure, the school will not start full-fledged, as there are some risk in opening the school full-fledged. So hopefully, we will be able to meet at the school in nearer future, right? Friends, आनी पहलाना लेक्चर में आपने टू बी ना रूप जोया था. आई एम अ टीचर, आई वॉज अ टीचर, आई विल बी अ टीचर. ही इज माई नेबर, ही वॉज माई नेबर एंड ही विल बी माई नेबर. अर्जुन इज अ डॉक्टर, अर्जुन वॉज अ डॉक्टर. आर यू अ स्टूडेंट, आर यू एन इंजीनियर? Is that your home? Is this your pen? That is my home. It is my picture. So, students, all these sentences belong to be. In all these sentences, there is no action denoting word, right? There is no verb in all these sentences. All these sentences are purely to be sentences that we can say in Gujarati. To be na rupo, to be na sentences. Barabaram. So first of all, before we start our fifth lecture, hu tamne atyare panch, 1, 2, 3, 4, 5. અત્યારે આ પાંચ જે છે એ કહેવત છે વિદ્યાર્થી મિત્રો, પ્રોવર્બ્સ. એ તમે એક બાજુએ લખી લ્યો, બરાબર? તમારે કેવી રીતે લખવાની છે? પહેલા આ લખવાનું છે, પ્યોર ગોલ્ડ ડઝ નોટ ફિયર ધ ફ્લેમ. પછી બે લાઈન છોડી દેવાની છે, હું તમને એનું ગુજરાતી લખાવીશ. ડુ ગુડ એન્ડ કાસ્ટ ઇટ ઇન ટુ ધ રિવર. લખવાનું છે, બે લાઈન છોડી દેવાની છે, પછીની લાઈને લખવાનું છે, સ્પેર ધ રોડ એન્ડ સ્પોઇલ ધ ચાઇલ્ડ. બે લાઈન છોડી દેવાની છે, ધોઝ હુ થંડર ડોન્ટ પોર, ધોઝ હુ ટોક ડોન્ટ પરફોર્મ. આ બંનેની વચ્ચે પણ તમે લાઈન છોડી શકો છો. આ બંનેનો મિનિંગ એક જ છે. બોથ ધીસ સેન્ટેન્સીસ હેવ ગોટ ધ સેમ મિનિંગ. ઓકે, એવરી ક્લાઉડ હેઝ અ સિલ્વર લાઇનિંગ. પાંચ, દેર આર, you can see 1, 2, 3, 4, 5, there are 4 proverbs. You can also take its screenshot, right? ચાલો વિદ્યાર્થી મિત્રો, પેલા ફટાફટ હું તમને સમય આપું છું. આ પાંચ કહેવત તમે લખી શકો છો, ફટાફટ લખી નાખો. અને પછી લીવ ટુ લાઇન્સ ઇન બિટવીન એન્ડ ધેન આઈ વિલ ટેલ યુ ઇટ્સ ગુજરાતી મિનિંગ. ઓકે, write with good handwriting.
અને તમે આની માટે વિદ્યાર્થી મિત્રો આ પાંચ કહેવત લખવા માટે તમે અલગ પેજનો ઉપયોગ કરી શકો છો, એક અલગ જગ્યાએ કાં તો એટ ધ લાસ્ટ ઓફ યોર બુક, હા એટ ધ લાસ્ટ ઓફ યોર બુક તમે લખી શકો છો અને ત્યાં જ લખવાનું શરૂ કરો. કેમકે હું તમને આની સિવાય પણ વધારે કહેવત છે, અમુક વાક્યો છે, હું તમને આપતો રહીશ. તો તમે આ બધું એક જગ્યાએ લખી શકો છો, એટલે નોટની પાછળના પેજ પર આ બધું લખી નાખો વિદ્યાર્થી મિત્રો, બરાબર. Pure gold does not fear the flame. Do good and cast it into the river. Spare the rod and spoil the child. Those who thunder don't pour. Those who talk don't perform. Every cloud has a silver lining. Okay? So now I am going to write its Gujarati meaning. Pure gold does not fear the flame. એટલે સાચ ને આંચ નહીં, સાચ ને આંચ નહીં. Friends, in our mother tongue, but I say whatever language you speak, almost in all the languages spoken across the world, we use proverbs, we use idioms in our day-to-day conversation, and these are, you know, among those proverbs that we use very often in our mother tongue. આપણે જ્યારે ગુજરાતી ભાષામાં વાત કરતા, આપણી મધર ટંગ ગુજરાતી છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે જ્યારે ગુજરાતી ભાષામાં વાત કરતા હોઈએ તો તમને ખ્યાલ છે, તમે લોકો પણ વાતમાં ઉપયોગ કરતા હશો, તમારા ફેમિલી મેમ્બર્સ પણ વાતમાં કહેવતોનો ઉપયોગ કરતા હોય, બરાબર છે. ઘણી વખત કે સાચને આંચ નહીં, ધેટ મીન્સ કે ઇફ યુ આર ટ્રુ યુ ડોન્ટ નીડ ટુ ફિયર ઓફ એની વન, બરાબર. સત્ય જે છે એ સત્ય સામે આવવાનું જ છે. જો તમે સાચા છો તો તમારે કોઈનાથી ડરવાની જરૂર નથી. તો કહેવતનો જે અન્ડરલાઈંગ મિનિંગ જે છે વિદ્યાર્થી મિત્રો, એ છે કે પ્યોર ગોલ્ડ ડઝ નોટ ફિયર ધ ફ્લેમ. જો સોનું ખરેખર સાચું જ છે, જેને કહેવાય ને નકલી સોનું નથી, સોનું ખરેખર અસલી જ છે, એને કોઈ પણ કસોટીથી કે કોઈ પણ એની ઉપર કોઈ પણ જાતનું બ્લેમિંગ કરે તો એને ડરવાની જરૂર નથી. એવી જ રીતે ધ સેમ વે ઇફ યુ આર રાઇટ, ઇફ યુ આર ટ્રુ, યુ ડોન્ટ નીડ ટુ ફિયર ઓફ એનીબડી, યુ ડોન્ટ નીડ ટુ ફિયર ઓફ એની વન. નેક્સ્ટ, ડુ ગુડ એન્ડ કાસ્ટ ઇટ ઇન ટુ ધ રિવર. નેકી કર, દરિયા મેં ડાલ, બરાબર. નેકી કર, દરિયા મેં ડાલ. નેકી કર કુએ મેં ડાલ, નેકી કર દરિયા મેં ડાલ, બરાબર. એટલે કે સારું એવું આપણે કામ કરતા હોઈએ, વી ડોન્ટ નીડ ટુ શાઉટ ઓન ધ રૂફ ટોપ કે ભાઈ હું આઈ એમ ડુઈંગ ધીસ, આઈ એમ ડુઈંગ ધેટ, બરાબર છે. નેકી કર કુએ મેં ડાલ, નેકી કર દરિયે મેં ડાલ, બરાબર. સ્પેર ધ રોડ એન્ડ સ્પોઇલ ધ ચાઇલ્ડ. સોટી વાગે ચમચમ, વિદ્યા આવે રમઝમ, બરાબર. સોટી વાગે ચમ ચમ, વિદ્યા આવે રમઝમ. સોટી વાગે ચમચમ, વિદ્યા આવે રમઝમ. ઇન ઓલ્ડ ડેઝ યુ કેન આસ્ક યોર પેરેન્ટ્સ, ડ્યુરિંગ ધેર ટાઈમ્સ, યુ નો ડ્યુરિંગ અવર ટાઈમ્સ, ધ ટીચર્સ હેડ ફૂલ પરમિશન ટુ હિટ ધ સ્ટુડન્ટ. The teachers were able to hit the students, those who were not in discipline, those who were creating ruckus in the classroom during ongoing lectures, those who were found to be mischievous in the school, who were found to be out of discipline in the school. The teachers had full authority to beat those students. But the students
would never complain to their parents, and the same way the parents would never come to school taking the favor of the children, complaining against the teacher who has beaten him. This, you know, would never happen in older days. એવું પહેલાના દિવસોમાં ક્યારેય ન થતું વિદ્યાર્થી મિત્રો. શા માટે ન થતું? કારણ કે શિક્ષકોને પૂરતી છૂટ મળતી કે તેઓ વિદ્યાર્થીને પોતાની રીતે સજા કરી શકતા. એટલે જ પહેલાંના જમાનામાં એવું કહેવાતું કે સોટી વાગે ચમચમ, વિદ્યા આવે રમઝમ, કે વિદ્યાર્થીને જો સજા કરવામાં આવે તો એને તરત જ અસર થાય છે અને ઇન્સ્ટન્ટલી એના વર્તનમાં પરિવર્તન આવે છે અને તે ડિસિપ્લિનમાં પણ આવી જાય છે. અત્યારનો માહોલ અલગ છે. અત્યારે ધેર ઇઝ નો પરમિશન એટ ઓલ, બરાબર છે. આઈ એમ નોટ બ્લેમિંગ એની વન, પણ આ એક પ્રકારની કહેવત છે વિદ્યાર્થી મિત્રો, સ્પેર ધ રોડ એન્ડ સ્પોઇલ ધ ચાઇલ્ડ, બરાબર. ધોઝ હુ થંડર ડોન્ટ પોર, those who talk don't perform. જો ગરજતે હે વો બરસતે નહીં, જો ગરજતે હે વો બરસતે નહીં. ઘણી વખત તમારા ફેમિલી મેમ્બર્સમાં પણ ઘણાને એવું એક જાતની સેન્સ હોય છે કે બહુ હવે તો કડાકા અને ધડાકા થાય છે એટલે હવે વરસાદ નહીં આવે. અને મોસ્ટલી આપણે પણ એવું ઓબ્ઝર્વ કરેલું હોય છે વિદ્યાર્થી મિત્રો, ખરું ને, કે વરસાદી માહોલ હોય અને ધ સ્કાઈઝ ઓવરકાસ્ટ, ટોટલી ઓવરકાસ્ટ, અને સૂન ઇટ ઇઝ ગોઈંગ ટુ રેઇન. પણ સડનલી જો એવું થઈ જાય કે વીજળીના કડાકા થવા લાગે તો પછી એ વરસાદ વરસતો નથી. એની ઉપરથી કહેવત બીજી પણ છે, ધોઝ ટોક ડોન્ટ પરફોર્મ. જે વાતો કરી જાણે ને એ માત્ર વાતો જ કરતા રહે, એ કોઈ દિવસ કામ કરતા નથી. આ એના પરથી કહેવત છે. હું અહીંયા લખું છું, જો ગરજતે હે, જો ગરજતે હે વો બરસતે નહીં. વેન યુ બીકમ ફૂલી એબલ ટુ સ્પીક ઇન ઇંગ્લિશ, વેન યુ સ્ટાર્ટ યુ નો ટોકિંગ ટુ અધર્સ ઇન ઇંગ્લિશ લેંગ્વેજ, યુ વિલ કમ ટુ નો અબાઉટ ધીસ ટાઈપ્સ ઓફ પ્રોવર્બ્સ, અબાઉટ ઇડિયમ્સ, યુ નો, વિચ આર ઓફન યુઝડ ઇન ડે ટુ ડે કન્વર્ઝેશન. That time you will come to know, and you will also have to use these types of proverbs in your conversation. So proverbs, knowledge should also be there in your in your ability, in your knowledge, right? Every cloud has a silver lining. લાખો નિરાશાઓમાં એક અમર આશા છુપાયેલી હોય છે. આ એક થોડુંક ડિસઓર્ડરલી લખાઈ ગયું છે, સ્ટ્રાઇટ નહોતું. જો ગરજતે હે વો બરસતે નહીં. આઈ હેવન્ટ મેડ એની ડિફ ચેન્જ, બટ ઇટ વોઝ નોટ સ્ટ્રાઇટ, સો આઈ હેવ જસ્ટ રબ્ડ ઇટ એન્ડ રિટર્ન અગેઇન ઇન સ્ટ્રાઇટ લાઇન, માઇન્ડ યુ. એવરી ક્લાઉડ હેઝ સિલ્વર લાઇનિંગ. લાખો નિરાશાઓમાં એક અમર આશા છુપાયેલી હોય છે. લાખો નિરાશામાં એક અમર આશા છુપાયેલી હોય છે. રાઇટ નાઉ વી પીપલ આર પાસિંગ થ્રુ ધીસ ફેઝ, યુ નો, ધ હોલ વર્લ્ડ is overwhelmed by the COVID-19. You know, so many deaths have taken place. Every day, innumerable people are losing their jobs. You know, they are losing their lives. But still, we do not give up hopes. We just hope one day the, you know, vaccine will be discovered. To save ourselves from corona, from COVID-19 pandemic. So this type of hope we are living with at present. That's why we can say every cloud has a silver lining. Don't give up.
you know, don't give up, you just keep on hopping. Someday we will be able to fight this coronavirus, and people and friends, you know, we have to fight through some bad days in order to earn the best days. So this too shall pass. Just keep for the keep hope for the best. Okay, to aa panch je che 1 2 3 4 5 aa panch kahevat che vidyarthi mitro e lakhi lyo fatafat. Saanch ne aanch nahi, do good and cast it into the river, neki kar kuve mein dal, darya mein dal, barabar gamme te aavi shake. Spare the rod and spoil the child, soti vaage cham cham vidya aave ramzam. Those who thunder don't pour, jo garjte hai wo barste nahi. Those who talk don't perform. Every cloud has a silver lining. Lakho nirasha ma ek amar asha chupayeli hoy chhe. Okay, I hope you will practice this proverbs in your conversation, right? So now ave hu aa bhusi na kuchu vidyarthi mitro. I hope you are enjoying this spoken English class. This is our 5th lecture going on, and so far we have done good, we have done well, and vachche mein jare am class ma phone karela tyare badhae सारो रिस्पोन्स आप्यो तो मने के भाई स्पोकन इंग्लिश में मजा आवे छे, कंईक शीखवानुं मळे छे, कंईक जाणवानुं मळे छे. पण एक के बे विद्यार्थी एवा हता के जेणे मने कीधुं के सर आजे लेक्चर चुकाई गयो, मारे छेल्लो लेक्चर नथी हुं एटेंड करी शक्यो. तेवा विद्यार्थीओने मारी खास सलाह छे विद्यार्थी मित्रों के आफ्टर ऑल आजे कंई आपणे लई रह्या छीए स्पोकन इंग्लिश ए तमारा हित माटे छे, तमारा फायदा माटे छे. तो जरूरी ए छे के तमारा तरफथी पंक्चुअलिटी अमने मळवी जोईए, तमारा तरफथी नियमितता अहींया आ लेक्चर में होवी जरूरी छे. केम के एक लेक्चर जो स्कीप थशे तो एनी पहेलाना एनी पछीना लेक्चर में तमने तकलीफ पड़ी शके विद्यार्थी मित्रों. एटले आपणुं जे काई हशे एक बीजा लेक्चर साथे कनेक्टेड हशे, बराबर. हाँ, सिवाय के कोई नवो टॉपिक शुरू थई जाए तो पछी वांधो नथी, पण एनी माटे पाछलो लेक्चर जरूरी है. केम के बनी सके पाछला लेक्चर में कोई टॉपिक पूरो कर्यो होय आपणे, अथवा तो कोई टॉपिक नु रिविजन कर्यो होय, तो ए पण जरूरी है. एटले एवी आशा राखू छू के तमारा तरफ थी नियमितता मने मळशे. हवे आपणे बिफोर स्टार्टिंग वी अवर न्यू टॉपिक, बिफोर वी स्टार्ट न्यू टॉपिक, वी आर गोइंग टू डू रिविजन, बराबर. आपणे जे पहेलो टॉपिक ज शीख्या छीए हजी टू बी ना रूपनो, हूँ तमने मात्र 5 वाक्यों आपू छू, एनु तमारे भाषांतर करवानू छे, इंग्लिशमां आपू छू, एनु गुजराती करवानू छे, बराबर. अने पछी आपणे नवो टॉपिक शुरू करवा जई रह्या छीए. फर्स्ट ट्रांसलेट इंटू गुजराती. ओके, द स्टूडेंट्स आर एट होम ड्यू टू लॉकडाउन. The students are at home due to lockdown. Next, was he not well yesterday? Was he not well yesterday? Next, was he not well yesterday? Next, his mother was in the marriage, so he was
alone at home. Poverty and unemployment are grave problems for India. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ ટુ બીના સેન્ટેન્સ છે, આમાં કોઈ વર્બ નથી, બરાબર છે. નેક્સ્ટ જોઈએ આપણે. શી ઇઝ નોટ માય, શી ઇઝ નોટ my neighbor, but her brother is my neighbor. રાઈટ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આમાં આપણે એક કરતાં વધારે વાક્યો લખ્યા છે. આની પહેલાંના લેક્ચરમાં આપણે માત્ર એક એક વાક્યો લખતા હતા કે જેથી કરીને તમને પ્રેક્ટિસ થાય, તમને આવડે. હવે આજે આપણે જુઓ, તમે એક કરતાં વધારે વાક્યો લખ્યા છે, આમાં બે વાક્ય આવે છે જુઓ તમે, પછી આમાં પણ બે વાક્યો આવ્યા છે, બરાબર ને. કનેક્ટર હશે વચ્ચે, એનાથી વાક્યને જોડેલું છે, એ તમારે બંને વાક્યનું ભાષાંતર કરવાનું છે. તો સૌ પ્રથમ જોઈએ આપણે ડ્યુ ટુ એટલે ના લીધે. આઠમા ધોરણવાળાને પણ આ સ્પેલિંગ આવી ગયો છે આઈ થિંક, નવમા ધોરણવાળાને પણ આ સ્પેલિંગ આવી ગયો છે. ડ્યુ ટુ એટલે ના લીધે, તો એવી આશા રાખું છું કે કોઈ તકલીફ ન પડવી જોઈએ ભાષાંતર કરવામાં. પછી વેલ એટલે મજામાં, બરાબર. પછી મેરેજ એટલે લગ્ન. અલોન, અલોન એટલે એકલું. વિદ્યાર્થી મિત્રો, અલોનનો મતલબ થશે એકલા, એકલું, બરાબર. પોવર્ટી એટલે ગરીબી. પોવર્ટીનો અર્થ થાય છે ગરીબી, લખી લ્યો, ભૂલતા નહીં. પોવર્ટી એટલે ગરીબી. અનએમ્પ્લોયમેન્ટ એટલે બેરોજગારી. અનએમ્પ્લોયમેન્ટ એટલે બેરોજગારી, લખી લ્યો તમે, બરાબર. ગ્રેવ, ગ્રેવ એટલે ગંભીર. મેં તમને ફર્સ્ટ લેક્ચરમાં પણ, આઈ હોપ યુ રિમેમ્બર, ફર્સ્ટ લેક્ચરમાં પણ મેં આનું તમને ઉદાહરણ આપેલું. ફરજિયાત ભાષાંતર બધા જ વિદ્યાર્થીઓએ કરવાનું છે, ફરજિયાત ટ્રાન્સલેશન કરવાનું છે, અને તમારે ગુજરાતીમાં ફેરવવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આનું જોઈ લઈએ ભાષાંતર. ધ સ્ટુડન્ટ્સ આર એટ હોમ ડ્યુ ટુ લોકડાઉન. લોકડાઉનના લીધે વિદ્યાર્થીઓ ઘરે છે. લોકડાઉનના લીધે વિદ્યાર્થીઓ ઘરે છે. વોઝ હી નોટ વેલ યસ્ટરડે, શું ગઈકાલે તેને મજા ન હતી.
His mother was in the marriage, so he was alone at home. बराबर so એટલે તેથી આથી તમે કનેક્ટર શીખી ગયા છો. બરાબર છે, આઠમા ધોરણવાળા પણ શીખી ગયા છે, નવમા વાળા પણ શીખી ગયા છે. એટલે આપણે કનેક્ટરથી વાક્યને જોડ્યું છે, બંને વાક્ય ટુ બીના જ છે. બરાબર, કે તેના મમ્મી લગ્નમાં હતા આથી તે ઘરે એકલો હતો. રાઈટ, પોવર્ટી એન્ડ અનએમ્પ્લોયમેન્ટ આર ગ્રેવ પ્રોબ્લેમ્સ ફોર ઇન્ડિયા. ગ્રેવ પ્રોબ્લેમ્સ, ગંભીર સમસ્યા. ગરીબી અને બેરોજગારી ભારત માટે ગંભીર સમસ્યાઓ છે. ગરીબી અને બેરોજગારી ભારત માટે ગંભીર સમસ્યાઓ છે. શી ઇઝ નોટ માય નેઇબર બટ હર બ્રધર ઇઝ માય નેઇબર. તેણી મારી પડોશી નથી પણ તેણીનો ભાઈ મારો પડોશી છે. ઓકે, સો આઈ હોપ કે તમે આ બધા જ વાક્યોનું સરસ રીતે ટ્રાન્સલેશન કર્યું, સાચી રીતે ટ્રાન્સલેશન કર્યું છે. તો હવે હું આ ભૂસી નાખું છું. અક્ષર સરસ હોવા જોઈએ વિદ્યાર્થી મિત્રો, પછી તમને સમય મળે ત્યારે તમારે સ્પોકન ઇંગ્લિશના લેક્ચરમાં આપણે જે પણ કંઈ ભણ્યા હોય, જે પણ કંઈ શીખ્યા હોય, એનું તમારે એક વખત રિવિઝન કરવું જોઈએ. આપણે ટેન્સીસ બહુ શીખી ચૂક્યા છીએ. અત્યારે તમે જુઓ, આઈ થિંક 8th સ્ટાન્ડર્ડમાં ટેન્સીસનું રિવિઝન ચાલી રહ્યું છે. 9th સ્ટાન્ડર્ડમાં ટેન્સીસનું રિવિઝન ઓલરેડી થઈ ચૂક્યું છે, હજી આવનારા સમયમાં પણ થશે. એટલે આપણે જે હવે નેક્સ્ટ ટોપિક છે સ્પોકન ઇંગ્લિશમાં, એ આપણે ટેન્સ કરવા જઈ રહ્યા નથી અત્યારે, નહીંતર તમને બધું એકનું એક લાગશે. પણ આપણે ટેન્સીસને એક બાજુ પર રાખીએ અને થોડુંક ટેન્સીસ બહારનું આપણે ઇંગ્લિશ શીખીશું કે જેથી કરીને તમારો રસ ખાસ કરીને જળવાઈ રહે. ઉડું તો ટેન્સીસ તો આવશે જ તે, પણ એ આપણે છેલ્લે રાખીએ છીએ, હમણે રાખતા નથી. ઓકે, સો મિત્રો, જીવનમાં ક્યારેક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે કોઈ વસ્તુ આપણને કરવી ગમતી હોતી નથી. સમજો મારી વાત ખાસ. જીવનમાં અમુક વખતે અમુક સમયે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે જે ક્રિયાઓ આપણને કરવી ગમતી હોતી નથી પણ આપણે કરીએ છીએ. આપણી ભાષામાં કહીએ તો આપણે કરવી પડે છે. બરાબર, કાં તો એક ફરજના ભાગરૂપે, રાઈટ, કાં તો એક જબરજસ્તી દબાણના ભાગરૂપે આપણે એ ક્રિયા કરવી પડતી હોય છે. તો આજે આપણે એવી ક્રિયાઓને અંગ્રેજીમાં કેવી રીતે દર્શાવાય એ આપણે શીખવા જઈ રહ્યા છીએ. આપણે, મેં તમને પહેલા લેક્ચરમાં પણ કહેલું કે ગુજરાતી તમારી મધર ટંગ જે છે એ એટલી ઇનફ વેલ હોવી જોઈએ, વેલ ઇનફ હોવી જોઈએ એટલી કે તમે જે પ્રકારના વાક્યો બોલો છો, જે વાક્યો બોલો છો તે વાક્ય કયા પ્રકારનું છે ખાસ ઓળખતા આવડતું હોવું જોઈએ. તો એવી જ રીતે આપણે અમુક સમયે ક્યારેક આપણે એવું બોલતા હોઈએ વાક્યની અંદર, વાતચીતની અંદર, કે ભાઈ હમણે તો લોકડાઉનના લીધે અમારે ઘરમાં રહેવું પડે છે. જો દેટ ઇઝ ધ ટોક ઓફ એન આર. બરાબર ને, દેટ ઇઝ ધ ટોક ઓફ ધ ટાઉન. રાઈટ, જ્યાં જુઓ ત્યાં એવરીવેર, યુ નો, એક કોરોના વાયરસની જ વાતચીત ચાલતી હોય, કાંસે તો કોઈ નેશનલ ઇશ્યુ હોય એની વાતચીત ચાલતી હોય. પણ અત્યારે નેશનલ ઇશ્યુ તરીકે આપણે એક પેન્ડેમિકને ગણી શકીએ, COVID-19ને. તો આપણે એને લગતા વાક્યો બોલીએ તો કે ભાઈ લોકડાઉનના કારણે અમારે ઘરે રહેવું પડે છે. બરાબર, અમારે ઘરેથી લેક્ચર એટેન્ડ કરવા પડે છે. બરાબર ને, શિક્ષકોને લેક્ચર મોકલવા પડે છે. બરાબર, અમારે હોમવર્ક કરીને જે તે ટીચર્સને સબમિટ કરાવવું પડે છે. રાઈટ, તો આ બધી ક્રિયા કેવી છે? આનાથી સાંભળનારને એટલો ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો કે આ જે ડુઅર જે છે અથવા તો સ્પીકર જે છે એને આ ક્રિયા કરવી ગમતી નથી,
પણ છતાં એણે કરવી પડે છે. બરાબર, આપણે કહીએ કે તે 10મા ધોરણમાં છે અથવા તો 12મા ધોરણમાં છે એટલે એને વહેલા ઉઠવું પડે છે, રાત્રે મોડે સુધી વાંચવું પડે છે. તો આ જે ક્રિયાઓ જે છે એમાં તમે શબ્દ પકડો વિદ્યાર્થી મિત્રો. ક્યારેક તમે વિચાર કરો કે આ બધી ક્રિયાઓ કરવી પડતી હોય છે, કરવી ગમતી હોતી નથી, એવું સાંભળનારને ખ્યાલ આવે. હું તમને એમ કહું કે ભાઈ મારે છે ને તમને ખીજાવવું પડે છે, તમે અવાજ કરો છો એટલે મારે તમને ખીજાવવું પડે છે. તો જુઓ, તમને ખ્યાલ આવવો જોઈએ અહીંયા કે સરને ખીજાવવું ગમતું નથી, પણ છતાંય તે અમે લોકોએ આપણે અવાજ કર્યો એટલે સરને ખીજાવવું પડે છે. બરાબર, ઘણીવાર કહીએ ને કે મારે તેને ફોન કરવો પડ્યો, અમે બી બોલતા નથી પણ મારી પાસે બીજો કોઈ ઓપ્શન ન હતું એટલે મારે તેને ફોન કરવો પડ્યો. તો આમાં શું ફેર છે વિદ્યાર્થી મિત્રો? પડે છે અને પડ્યો, જો વર્તમાનકાળ હોય તમે સમજો, વર્તમાનકાળ હોય તો આપણે કઈ રીતે કહીએ કે તેને રજા, તેને રજા લેવી પડે છે. તમે સમજો, બીજું મારે વહેલા ઉઠવું પડે છે, ત્રીજું લોકોએ ઘરે રહેવું પડે છે. તો જુઓ, આ ત્રણેય જે છે ને પડે છે, આને તમે ખાસ આની ઉપર ફોકસ કરો તમે કે તેને રજા લેવી પડે છે. પડે છે વર્તમાન બતાવે છે, હાલનો સમય બતાવે છે, મારે વહેલા ઉઠવું પડે છે વર્તમાન બતાવે છે, લોકોએ ઘરે રહેવું પડે છે વર્તમાન બતાવે છે. બરાબર છે. હવે આ જ જે છે બધું, આ બધા જ વાક્યો જે છે એને જો આપણે વિદ્યાર્થી મિત્રો ભૂતકાળમાં બોલીએ, માનો કે ભૂતકાળ, તો આપણે કેવી રીતે બોલી શકીએ? તેને રજા લેવી પડી એમ બોલીએ ને, તેને રજા લેવી પડી, પડી, રાઈટ? આ પડે છે અને ઓલી પડી, મારે વહેલા ઉઠવું પડે છે અને મારે વહેલા ઉઠવું પડ્યું. બરાબર, મારે વહેલા ઉઠવું પડ્યું. ત્રીજું લોકોએ ઘરે રહેવું પડે છે અને લોકોને ઘરે રહેવું પડશે, સોરી પડ્યું, લોકોને ઘરે રહેવું પડ્યું. હજી આપણે ભૂતકાળ ચાલે છે, બરાબર ને? લોકોને ઘરે રહેવું પડ્યું. તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ જે છે ત્રણ, પડી, પડ્યું, પડ્યું, મારે વહેલા ઉઠવું પડ્યું હતું એમ પણ ચાલે, લોકોને ઘરે રહેવું પડ્યું હતું એમ પણ ચાલે, તેને રજા લેવી પડી હતી એમ પણ ચાલે, પણ ક્રિયા કઈ થઈ? ભૂતકાળની. બરાબર, ક્રિયા કઈ છે વિદ્યાર્થી મિત્રો? ભૂતકાળ. તમે સમજો, ફરી વખત તમને હું યાદ અપાવું છું કે તમારી મધર ટંગ પરફેક્ટ હોવી જોઈએ. તમને એટલીસ્ટ એટલું સમજાવવું જોઈએ કે હું જે બોલવા માંગુ છું તે કયા પ્રકારનું સેન્ટેન્સ છે, તો અને માત્ર તો જ તમે એને અંગ્રેજીમાં બોલી શકશો. તમારે એક સરસ ટ્રાન્સલેટર બનવાનું છે. શરૂઆતની વાત કરું છું હું તમારા, ડ્યુરિંગ યોર લર્નિંગ સ્ટેજ યુ હેવ ટુ બી, યુ નો, યુ હેવ ટુ બી એ ગુડ ટ્રાન્સલેટર. તમારે એક સરસ ટ્રાન્સલેટર બનવું પડશે, તો અને માત્ર તો જ તમે અંગ્રેજી બોલી શકશો. પછી એક સમય એવો પણ આવશે કે તમે સીધું ઇંગ્લિશ બોલવાનું શરૂ કરી દેશો, પછી તમારે ટ્રાન્સલેટ કરવાની જરૂર નહીં પડે. પણ એવો સમય લાવવા માટે તમારે યુ નીડ લોટ ઓફ પ્રેક્ટિસ, યુ નીડ લોટ ઓફ યુ નો કોન્વર્ઝેશન પ્રેક્ટિસ. બરાબર છે, ખૂબ જ પ્રેક્ટિસની જરૂર છે. હજી આ તો આપણો એક લર્નિંગ સ્ટેજ છે, પછી આને તમારે તમારા ડે ટુ ડે યુઝની અંદર મૂકવું પડશે, ડે ટુ ડે પ્રેક્ટિસ.
तमारे आनी करवी पड़शे। एटला माटे ज हुं तमने अगेन एंड अगेन कहेतो आव्यो छुं के नाउ यू शुड स्टार्ट स्पीकिंग इन इंग्लिश विथ योर फेमिली मेम्बर्स। बराबर छे, तमे भूल करो डजंट मैटर एट ऑल, पण एटलीस्ट आपणे जेटलू शीखीए छीए એટલું તો તમે બોલવાનું શરૂ કરો તમારા ફેમિલી મેમ્બર્સ સાથે, બરાબર? હવે જુઓ આપણે ત્રીજું જોઈએ, આનું ત્રીજું શું આવશે? ભવિષ્યકાળ। ભવિષ્યકાળ, ભવિષ્યકાળમાં શું થાય વિદ્યાર્થી મિત્રો, ચાલો વિચારવાનું। તેને રજા લેવી પડે છે, તેને રજા લેવી પડી અને તેને રજા લેવી પડશે। યસ, તેને રજા લેવી પડશે। આપણે ઘણી વાર કહીએ ને કે ભાઈ એમ ન ચાલો, તમારે તમારી હારે આવવું જ પડશે। કંઈક પ્રસંગ હોય, આપણે જતા હોઈએ અથવા તો આપણે ક્યાંક બહાર જતા હોઈએ, ફિલ્મ જોવા જતા હોઈએ, ફરવા જતા હોઈએ, આપણે કોઈ વ્યક્તિને કહીએ કે ભાઈ તમારે તો અમારી સાથે આવવું જ પડશે, નહીંતર અમે નહીં જઈએ। બરાબર, આવવું જ પડશે। તો એ જે પડશે જે બતાવે છે એ ભવિષ્યકાળ બતાવે છે। બીજું વાક્ય લખીએ આનું, મારે વહેલા ઉઠવું પડે છે, મારે વહેલા ઉઠવું પડે છે। બરાબર, તો એનું શું થશે વિદ્યાર્થી મિત્રો? મારે વહેલા ઉઠવું પડશે, મારે વહેલા ઉઠવું પડશે, મારે વહેલા ઉઠવું પડશે। ભવિષ્યની વાત છે, ભવિષ્યની। હા, આઈ હોપ યુ આર ગેટિંગ મી। સમજાય છે ને તમને? લોકોએ ઘરે રહેવું પડે છે, લોકોએ ઘરે રહેવું પડ્યું અને લોકોએ ઘરે રહેવું પડશે, લોકોએ ઘરે રહેવું પડશે। જુઓ તમે, પડશે, આ ત્રણ જગ્યા પર ફોકસ કરો। પડે છે, પડી અથવા તો પડ્યું અને પડશે। બરાબર, ગાડીમાં પેટ્રોલ નહોતું એટલે મારે ચાલીને જવું પડ્યું, પડ્યું। બરાબર, હવે ગાડીમાં પંચર છે એટલે તમારે ચાલીને જવું પડશે, પડશે। આવ્યું? બરાબર, પછી મારે દરરોજ હોમવર્ક કરવું પડે છે, પડે છે, વર્તમાનકાળ। ખાસ સમજો ગુજરાતી વિદ્યાર્થી મિત્રો, મારે તેને પૂછવું પડે છે, મને ગમતું નથી એને બોલાવવું, જરી કે આપણે કહે ને કે આઈ ડોન્ટ લાઈક ટુ કોલ હિમ, બટ મારે આમ કરવું પડે છે। બરાબર, હવે નેગેટિવ હોય, માનો કે આનો આપણે નેગેટિવ જોઈએ કે તેને રજા લેવી પડે છે, આપણે એમ કે અમારે તો રજા લેવી પડે, તો સામે કોઈ કેમ પણ કે ને અમારે રજા લેવી ન પડે, અમે તો વયા જાય અમારી મેળે। બરાબર, તો અમારે રજા લેવી પડતી નથી। જુઓ તમે, તેને રજા લેવી પડતી નથી, નેગેટિવ થયું ને, તેને રજા લેવી પડતી નથી, મારે વહેલા ઉઠવું પડતું નથી। બરાબર, મારે વહેલા ઉઠવું પડતું નથી કારણ કે મારો સમય થોડોક મોડો છે એટલે મારે વહેલા ઉઠવું ન પડે। આપણે ઘણી વાર આવી જો આપણે વાતચીત કરીએ છીએ, લોકોએ ઘરે રહેવું પડે છે, લોકોએ ઘરે રહેવું પડતું નથી। બરાબર, કે હવે તો અમુક જગ્યાએ તો લોકડાઉન નીકળી ગયો છે, હવે વયો ગયો છે, આપણે કહીએ ને કે ધ ગવર્મેન્ટ હેઝ લિફ્ટેડ લોકડાઉન ફ્રોમ સમ પાર્ટ્સ, તો લોકોએ કાંઈ ઘરે રહેવાની જરૂર નથી, લોકોએ કાંઈ ઘરે રહેવું પડતું નથી, હવે એ લોકો તો કામ પર જઈ શકે છે। બરાબર, તેને રજા લેવી પડી, તેને રજા લેવી પડી નહીં, તેને રજા લેવી પડી નહીં, મારે વહેલા ઉઠવું પડ્યું, મારે વહેલા ઉઠવું પડ્યું નહીં, અથવા મારે વહેલા ઉઠવું ન પડ્યું। બરાબર, લોકોને ઘરે રહેવું પડ્યું, લોકોને ઘરે રહેવું પડ્યું નહીં। બરાબર, લોકોને ઘરે રહેવું પડ્યું નહીં, નો રહેવું પડ્યું, આપણે એમ પણ બોલીએ નો રહેવું પડ્યું। તેને રજા લેવી પડશે, તેને રજા લેવી નહીં પડે, તેને રજા લેવી પડશે નહીં, તેને રજા લેવી નહીં પડે। બરાબર, તેને રજા નહીં લેવી પડે, બધામાં તમે જુઓ પડે। બરાબર, મારે વહેલા ઉઠવું પડશે, મારે વહેલા ઉઠવું પડશે નહીં, લોકોએ ઘરે રહેવું પડશે, લોકોએ ઘરે રહેવું પડશે નહીં। બરાબર, આ બધી ક્રિયાઓ એવી છે જે આપણે ફરજિયાત કરવી પડે છે। બરાબર, આપણે ગમે કે ન ગમે એક ફરજના ભાગરૂપે
એક ક્યારેક ફોર્સ હોય, બરાબર, ક્યારેક કેટલું આપણી ઉપર એવું એક જેને કહેવાય ને કમ્પલ્શન હોય ત્યારે પણ આપણે આ બધી ક્રિયાઓ કરવી પડે છે એમ કહી શકીએ આપણે. શું તેને રજા લેવી પડે છે પ્રશ્નાર્થમાં એમ બોલીએ ને, હકાર પ્રશ્નાર્થમાં પાછું આપણે એમ બોલીએ કે શું તેને રજા લેવી પડે છે, શું તેને રજા લેવી પડતી નથી, હકાર અને નકાર બંને થઈ ગયા. શું મારે વહેલા ઉઠવું પડે છે, આપણે આપણી જાતને તો પ્રશ્ન ન કરીએ પણ સામેની સામેવાળી વ્યક્તિને પૂછી શકીએ કે શું તમારે વહેલા ઉઠવું પડે છે અથવા શું તમારે વહેલા ઉઠવું પડતું નથી, શું લોકોએ ઘરે રહેવું પડે છે, શું લોકોએ ઘરે રહેવું પડતું નથી, બરાબર, શું તેને રજા લેવી પડી પડી, બરાબર, શું તેને રજા લેવી પડી નહીં, બરાબર, શું તમારે વહેલા ઉઠવું પડ્યું કે તમારે તો બસ પકડવાની હતી ને તો તમારે શું વહેલા ઉઠવું પડ્યું પછી, આપણે કહીએ ને વાતચીતમાં, બરાબર, શું તમારે વહેલા ઉઠવું પડ્યું નહીં, નેગેટિવ, શું લોકોને ઘરે રહેવું પડ્યું કે ભાઈ હડતાલ હતી, હો ભાઈ ગઈકાલે તો હડતાલ હતી તો સામેવાળી વ્યક્તિ બોલે આપણને તો પછી હું લોકોને ઘરે રહેવું પડ્યું, બરાબર ને, શું લોકોને ઘરે રહેવું પડ્યું હડતાલના કારણે, હડતાળના કારણે, શું લોકોને ઘેર રહેવું પડ્યું નહીં, બરાબર, શું તેને રજા લેવી પડશે, શું તેને રજા લેવી પડશે, શું તેને રજા લેવી પડશે નહીં. આપણે એમ કહીએ ને કે સર જો તો આ વધારાના પૈસા છે અહીંયા દર્શાવેલા છે તો એ શું મારે ભરવા પડશે, આપણે કહીએ વાતચીત ઘણી વખત ઓફિસમાં જઈએ, બરાબર, તો ત્યાં કંઈક કન્ફ્યુઝન હોય તો આપણે પૂછી લઈએ કે જો તમારે આ ભરવું પડશે પડશે, બરાબર, શું તમારે વહેલા ઉઠવું પડશે, રાઈટ, શું તમારે વહેલા ઉઠવું પડશે, શું લોકોએ ઘેર રહેવું પડશે, તો આ બધા જ વાક્યો જે છે એ ફરજિયાત કરવા પડ ફરજિયાતપણું દર્શાવે છે આ વાક્યની અંદર, બરાબર. હવે હું જે ઉપર લખું ને એમાં તમારે ટોપિકનું નામ આપવાનું છે હેવ પ્લસ ટુ નો ઉપયોગ. આ આપણા ટોપિકનું નામ છે, પહેલાં આટલું લખો, હેવ પ્લસ ટુ નો ઉપયોગ, બરાબર. પછી એમ લખો કે અમુક સમયે, હું અહીંયા લખી દઉં છું તમને, લખો ક્યારેક કોઈ ક્રિયા ફરજિયાત પણે કરવી પડતી હોય છે, કરવામાં આવતી હોય છે, આપણે એમ કરીએ કરવી પડતી એમ નહીં, કરવામાં આવતી હોય છે કે ફરજિયાતપણે કરવામાં આવતી હોય છે, ઓકે ઇનફ છે. આવા વાક્યોને દર્શાવવા માટે અંગ્રેજીમાં હેવ પ્લસ ટુ નો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે કેવી રીતે લખવાનું છે, જો પહેલા ટોપિકનું નામ હેવ પ્લસ ટુ નો ઉપયોગ, સમજી લેજો, હવે હું રિપીટ કરીશ નહીં, બરાબર, ટોપિકનું નામ હેવ પ્લસ ટુ નો ઉપયોગ. પછી એની સમજૂતી, આ ક્યારેક કોઈ ક્રિયા ફરજિયાતપણે કરવામાં આવતી હોય છે, બરાબર, આવા વાક્યોને દર્શાવવા માટે અંગ્રેજીમાં હેવ પ્લસ ટુનો ઉપયોગ થાય છે. ફરજિયાતપણે એટલે આમાં આપણે ઘણું લખી શકીએ, ફરજના ભાગરૂપે, દબાણપૂર્વક, બરાબર, ગમે કે ન ગમે, એવું ઘણું અહીંયા આપણે લખી શકીએ. એ બધાનું મેં એક શબ્દમાં તમને અહીંયા દર્શાવી દીધું છે કે ફરજિયાતપણે, બરાબર, કરવામાં આવતી હોય છે. આવા વાક્યોને દર્શાવવા માટે અંગ્રેજીમાં હેવ પ્લસ ટુ નો ઉપયોગ થાય છે. આ એક મોડલ ઓક્ઝિલરી જ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. દાખલા તરીકે આ વર્તમાન કાળ, હવે તમારે આ વર્તમાન કાળના ત્રણ વાક્યો લખવાના છે.
ભૂતકાળ એક બે ને ત્રણ વાક્યો એના લખવાના છે અને ભવિષ્યકાળ એક બે અને ત્રણ વાક્યો એના લખવાના છે આટલું તમે લખી નાખો બરાબર આનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો સરસ અક્ષરે લખવાનું છે કે જેથી કરીને તમે તમારી રીતે ઘરે વાંચતા હો ત્યારે તમને ખબર પડે સરખી રીતે એક આની ઉપર ફોકસ કરવાનું છે પડે છે પડ્યું બરાબર પડશે ગુજરાતી આવડશે તો અંગ્રેજી આવડશે અગેઇન આઈ રિપીટ આવડશે ઓકે તો આઈ હોપ કે તમારે લખાઈ ગયું છે આપણે જે અંગ્રેજી ભણી રહ્યા છીએ ને વિદ્યાર્થી મિત્રો સ્પોકન ઇંગ્લિશ એ કેવું ઇંગ્લિશ છે ખબર છે લર્નિંગ ઇંગ્લિશ થ્રુ મધર ટંગ લર્નિંગ ઇંગ્લિશ થ્રુ મધર ટંગ સપોઝ કે તમે ઇંગ્લિશ સ્પીકર છો સ્ટીલ યુ નીડ ટુ લર્ન ઇંગ્લિશ હવે એ સમયે જ્યારે તમે અંગ્રેજી શીખતા હો ત્યારે તમારે કોઈ બીજી લેંગ્વેજ શીખવાની નથી તમારે માત્ર ઇંગ્લિશ જ શીખવાનું છે અને ઇંગ્લિશ ટુ ઇંગ્લિશ શીખવાનું છે એટલે આવા સમયે શું કરવામાં આવે કે તમને કોઈ એક ટોપિક આપવામાં આવે અને એ ટોપિક ઉપર તમને બે મિનિટ કે ચાર મિનિટ આપવામાં આવે અને પછી તમારે એને એ ટોપિક પર ઇંગ્લિશમાં બોલીને બતાવવાનું હોય બરાબર જે લિસનર હોય જે જજ હોય જે ટીચર હોય જે તમારો ગાઈડ હોય એ તમને શું કરે એમાંથી એ શું કરે ભૂલો કાઢે પિક આઉટ્સ યુ નો હી પિક્સ આઉટ સમ મિસ્ટેક્સ ઇન કેસ યુ હેવ મેડ બરાબર જો તમે બનાવ્યું જો તમે ભૂલ કરી હોય તો એ ભૂલો કાઢે પછી તમને એમ કે અહીંયા છે ને હેવ નહીં અહીંયા હેઝ આવશે અહીંયા વર્બનું સેકન્ડ ફોર્મ નહીં વર્બનું ફર્સ્ટ ફોર્મ આવશે બરાબર અહીંયા એમ નહીં આવે અહીંયા ઇઝ આવશે આવી બધી એ મિસ્ટેક તમને પહેલાં ગોતે પછી એ મિસ્ટેક વિશે તમને કહે અને પછી પાછું તમને આ મિસ્ટેકને રેક્ટિફાય કરવાની તો એવું ક્યારે પોસિબલ છે વિદ્યાર્થી મિત્રો જ્યારે તમારી પાસે ગ્રામરનું નોલેજ હોય જ્યારે તમે ઓલરેડી યુ આર એબલ ટુ સ્પીક ઇંગ્લિશ સો ધેટ ટાઈમ દેર ઇઝ નો નીડ ટુ ટીચ યુ ગ્રામર બરાબર બટ સ્ટ્રેટ અવે યુ કેન બી ગીવન એની ટોપિક યુ કેન બી ગીવન યુ નો યુ કેન બી આસ્ક ટુ સ્પીક ઓન એની પર્ટિક્યુલર ટોપિક ફોર પર્ટિક્યુલર ટાઈમ એન્ડ the listener or your teacher or your guide will find out will pick out some mistakes you know you that you made during your speech and then he will teach you then he will explain not teach you but explain you ke this word should not be there but instead this word should be there you should not use this word you should not use that word so that way you know improvement
will be inculcated in you. પણ આપણે તો ગ્રામરથી જ, આપણે પહેલી વસ્તુ શું વિદ્યાર્થી મિત્રો કે આપણું ગ્રામર જ એટલું કાચું છે કે આપણે કોઈ એવું સામાન્ય સેન્ટેન્સ પણ નથી બનાવી શકતા, અને સામાન્ય સેન્ટેન્સ પણ નથી બનાવી શકતા એના માટે ગ્રામર શીખીએ છીએ. પણ ગ્રામર શીખીને પણ એ સામાન્ય સેન્ટેન્સ નથી બનાવી શકતા, કારણ કે આપણી મધર ટંગ એટલી બધી પાવરફુલ નથી. બરાબર ને? તમને આમાંથી ઘણા વિદ્યાર્થીઓને મનમાં એવું પણ થતું હશે, આઈ એમ શ્યોર, કેમ કે મેં તો આવું સાંભળેલું છે આટલા વર્ષોથી. આઈ હેવ બીન ટીચિંગ ઇંગ્લિશ લેંગ્વેજ ફોર એઝ મેની એઝ 17 or 18 યર્સ નાવ. એટલે આ આટલા લાંબા સમયમાં મેં ઘણાને આવી રીતના હું ગુજરાતી શીખવાડું ત્યારે એ લોકો સામે ચાલીને કહે કે સર, હકીકતમાં તો આપણને ગુજરાતી સરખી નથી આવડતી. બરાબર ને? આપણે ગુજરાતીમાં વાત કરીએ છીએ, નો ડાઉટ, કરી નાખીએ છીએ વાત, પણ ગુજરાતી સરખી રીતે આપણને આવડતું નથી. એ લોકોને ક્યારે સમજાય? આજે આપણે લર્નિંગ ઇંગ્લિશ થ્રુ મધર ટંગ. બરાબર? માતૃભાષામાંથી ઇંગ્લિશ શીખવું, એ પદ્ધતિથી જ્યારે આપણે ઇંગ્લિશ શીખીએ ત્યારે એને ખબર પડે કે આપણને તો સરખી માતૃભાષા પણ નથી આવડતી. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હું એટલા માટે જ તમને માતૃભાષામાંથી અનુવાદ કરતાં શીખવાડી રહ્યો છું. એટલા માટે જ હું તમને અગેન એન્ડ અગેઇન કહી રહ્યો છું કે તમારે એક સરસ ટ્રાન્સલેટર પહેલાં શરૂઆતમાં બનવું પડશે, અને પછી તમે એક સારા સ્પીકર ઇંગ્લિશમાં બની શકશો. તો અહીંયા હું તમને પ્રેક્ટિસ, હા પ્રેક્ટિસ માટે હું તમને 5 વાક્યો આપું છું માત્ર. તમારે એને, હું જે લખું એને તમારે ભૂતકાળમાં અને ભવિષ્યકાળમાં ફેરવી નાખવાનું છે. બરાબર? પણ ગુજરાતીમાં જ લખું છું. પહેલું, તેને ચાલીને જવું પડે છે. અમારે ત્યાં છાપવું આવે છે, આથી અમારે છાપવું માંગવું પડતું નથી. ત્રીજું, વિનોદે મને ફોન કરવો પડતો નથી. ચોથું, શું તમારે પૈસા બચાવવા પડે છે? શું તમારે પૈસા બચાવવા પડે છે? અને નેક્સ્ટ, શું તેઓએ બસની રાહ જોવી પડતી નથી? વિદ્યાર્થી મિત્રો, 1 2 3 4 5 વાક્યો મેં તમને આપ્યા છે. આ 5 વાક્યો પોઝિટિવ હોય તો એને ભૂતકાળમાં પણ પોઝિટિવમાં જ ફેરવાના, ભવિષ્યમાં પણ પોઝિટિવમાં જ ફેરવાના. નેગેટિવ હોય, નેગેટિવ તો એને નકારમાં જ ફેરવાના. બરાબર? ભૂતકાળમાં અને ભવિષ્યકાળમાં. હકાર આ નકાર. બરાબર? જો અહીંયા હું લખું છું, નીચેના વાક્યોને ભૂતકાળ અને ભવિષ્યકાળમાં ફેરવો. ફટાફટ ફેરવી નાખો વિદ્યાર્થી મિત્રો. ગુજરાતી સરસ રીતે
આ પ્રકાર આવડી જાય એટલે નેક્સ્ટ લેક્ચરમાં આપણે પાછું આને ઇંગ્લિશમાં કેવી રીતે બોલાય એ શીખવાનું છે, બરાબર? ટોટલ 10 ને 5 15 વાક્ય થશે. 5 મેં લખાવી દીધા છે, તમારે માત્ર 10 વાક્ય બનાવવાના છે. 5 ભૂતકાળના, 5 ભવિષ્યકાળના. આ બધું જ લખેલું હું જોઈશ એટલે કોઈ એવું વિચારતા નહીં વિદ્યાર્થી મિત્રો કે સર જોશે નહીં એટલે આપણે લખવું નથી, બરાબર? એવું કોઈ વિચારતા નહીં, ફરજિયાત લખવાનું છે. ચાલો, તેને ચાલીને જવું પડે છે, પડે છે તો શું આવશે? તેને ચાલીને જવું પડ્યું, ભૂતકાળ. તેને ચાલીને જવું પડ્યું, ભવિષ્યકાળ. તેને ચાલીને જવું પડશે, તેને ચાલીને જવું પડશે. હજી સુધી તો પડ્યું નથી પણ પડશે, બરાબર? આપણે કહીએ ને ઘણી વખત કે ભાઈ કાલે બસ નહીં મળે એટલે મારે તો હાલીને જવું પડશે, આપણી ભાષામાં બોલીએ હાલીને જવું પડશે, બરાબર ને? અમારે ત્યાં છાપું આવે છે, આથી અમારે છાપું માંગવું પડતું નથી. અમારે ત્યાં છાપું આવ્યું, આથી અમારે છાપું માંગવું પડ્યું નહીં. હવે જો અમુક વિદ્યાર્થી અહીંયા એકનું એક જ રાખ્યું હોય ને કે અમારે ત્યાં છાપું આવે છે તો ચાલે, આપણે એની સાથે નિસ્બત નથી અત્યારે, આપણે આની સાથે નિસ્બત છે. એને કઈ રીતે જોડો છો તમે કે આથી અમારે છાપું માંગવું પડ્યું નહીં, પહેલું. બીજું એમ થાય ને કે અમારે ત્યાં છાપું આવશે, આથી અમારે છાપું માંગવું પડશે નહીં, બરાબર? પણ આને તમે એમ નેમ રાખો તો પણ ચાલશે કે અમારી પાસે તો છાપું આવે છે એટલે અમારે છાપું માંગવું પડશે નહીં. સમજાણું? આ રીતે છે. આપણે આ ભલે એમને એમ રાખો, એની સાથે મને અત્યારે કોઈ વાંધો નથી, પણ આમાં ફેરફાર થવો જોઈએ. અમારે છાપું માંગવું પડ્યું નહીં, અમારે છાપું માંગવું પડશે નહીં. કેમ કે આ વાક્ય એવું છે વિદ્યાર્થી મિત્રો કે આપણે ગમે તે રીતે બોલતા હોઈએ છીએ વાતચીતમાં કે અમારે તો ત્યાં રોજ છાપું આવે એટલે અમારે તો એની સારું, આપણે એમ કહીએ ને કે સારું છે ભાઈ અમારી પાસે તો છાપું આવે છે અમારે ત્યાં તો, એટલે અમારે એની પાસે માંગવું ન પડ્યું, એટલે અથવા તો અમારે એની પાસે માંગવું પડ્યું નહીં. પછી આપણે એમ કહીએ કે અમારે તો રોજ છાપું આવે ભાઈ, અમારા ઘરે અમારે છાપું આવે છે એટલે અમારે કાંઈ એની પાસે માંગવું નહીં પડે, તો અહીંયા પાછું ભવિષ્ય થઈ ગયું ને. એટલે આની સાથે આમાં તમે ગમે એકનું એક રાખો, ફેરફાર ન કરો, આઈ ડોન્ટ માઇન્ડ એટ ઓલ, બરાબર? પણ આમાં તમારે કરવું પડશે. વિનોદે મને ફોન કરવો પડતો નથી, વિનોદે મને ફોન કરવો પડ્યો નહીં, અને વિનોદે મને ફોન કરવો પડશે નહીં, બરાબર? પડશે નહીં. શું તમારે પૈસા બચાવવા પડે છે? આપણે એમ કહે ને કે ભાઈ એની આવક તો બહુ ટૂંકી બિચારાની, માંડ માંડ ઘર હલાવે એટલે પૈસો તો બચાવી નથી શકતો અત્યારે, પણ તોય એને પૈસા બચાવવા પડે છે, બરાબર? અથવા તો આપણે એમ કહીએ કે ભાઈ હવે આવી કોરોના જેવી પરિસ્થિતિ તો ગમે ત્યારે લાગુ પડે એટલે આપણે હવે પૈસા બચાવવા પડશે, આ પ્રમાણે આપણે વાતચીત કરીએ ને, બરાબર ને? તો જો પૈસા, શું તમારે પૈસા બચાવવા પડે છે, શું તમારે પૈસા બચાવવા પડ્યા, અને શું તમારે પૈસા બચાવવા પડશે, શું તેઓએ બસની રાહ જોવી પડતી નથી, શું તેઓએ બસની રાહ જોવી પડી નહીં, અને શું તેઓએ બસની રાહ જોવી પડશે નહીં. આઈ હોપ કે તમે આ બધા જ વાક્યોનું જે મેં ફેરફાર કરવાનો કીધેલો એ સરસ રીતે કર્યો છે, સરસ રીતે કરતા તો સાચી રીતે કર્યો છે, બરાબર? ઇનકેસ તમે જો કોઈ એવી ભૂલ કરી હોય તો એ ધ્યાન રાખીને, યાદ રાખીને,
કાળજીપૂર્વક સુધારી લ્યો. પડે છે, પડી પડશે, પડતું નથી, પડ્યું નહીં, પડશે નહીં, પડતો નથી, પડ્યો નહીં, પડશે નહીં, પડે છે, પડ્યું, પડશે, પડતી નથી, પડી નહીં, પડશે નહીં. બરાબર, આને ખાસ ઓળખવાનું છે, આનો ભેદ તમારે જાણવાનો છે. બરાબર, કે આપણે આ પ્રકારના વાક્યો બોલીએ છીએ, તમે સવારથી લઈને રાત સુધી કેટલું ગુજરાતી બોલો છો, તો હવે તમારે આવા બધા વાક્યોને પકડવાના. બરાબર, આવા બધા વાક્યોને પકડવાના કે આ તમારે આખો લેક્ચર ભરવો પડ્યો. બરાબર, તો જો આને ક્લિક થવું જોઈએ તમારા દિમાગમાં કે આખો લેક્ચર ભરવો પડ્યો. બરાબર, આ તમારે શ્યામ સરને ફોન કરવો પડ્યો, અથવા તો આ તમારે તેજસ સરને ફોન કરવો પડ્યો. મને એક વાક્ય ન સમજાણો, મને એક દાખલો ન સમજાણો, એટલે મારા શ્યામ સરને ડિસ્ટર્બ કરવા પડ્યા. મારી ઈચ્છા નહોતી ડિસ્ટર્બ કરવાની, પણ મારે ડિસ્ટર્બ કરવા પડ્યા. બરાબર ને, તો આવા બધા વાક્યોને તમારે ઓળખવાનું છે તમારી માતૃભાષા જે તમે બોલો છો ગુજરાતી એમાંથી. પછી નેક્સ્ટ લેક્ચરમાં આને આપણે એને કેવી રીતે ઇંગ્લિશમાં બોલવું તે આપણે જોવા જઈશું. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, તો આ જે આપણો આજનો 5th લેક્ચર જે છે, આપણે અત્યાર સુધી જે પણ આજે શીખ્યા, બરાબર, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. ફર્સ્ટ વી રોટ સમ પ્રોવર્બ્સ, કહેવતો, રૂઢિપ્રયોગો આપણે કહીએ ને જેને, કહેવતો, ખાસ પ્રોવર્બ્સ એ આપણે શીખ્યા. 5મે લખાવી છે, એને તમારે તમારા રોજિંદી વાતચીત, જે રોજિંદો વ્યવહાર હોય એમાં તમારે ઉપયોગ કરવાની કોશિશ કરવાની. બરાબર, એવા પ્રકારની વાતચીત થતી હોય તો એમાં તમે વચ્ચે આ પ્રોવર્બ તમે મૂકી શકો છો, બોલી શકો છો, એ તમારે વિચારવાનું. બરાબર, પછી આપણે ટુ બીના સેન્ટેન્સ જોયા. તમે ફોન કરીને પૂછો તમારા ભાઈને અથવા બહેનને અથવા પપ્પાને પણ પૂછી શકો કે વેર આર યુ, તો તમારા પિતાજી જવાબ આપે કે આઈ એમ એટ ધ ઓફિસ, આઈ એમ એટ વર્ક. એ તમને પૂછે વેર આર યુ, તો તમે કહી શકો ને આઈ એમ એટ હોમ, આઈ એમ ઓન ધ ટેરેસ, આઈ એમ ઇન ધ કિચન, આઈ એમ ઇન ધ ડ્રોઈંગ રૂમ. બરાબર, એવું બધું તમારે વાતચીત, આપણે ટુ બીના રૂપ શીખ્યા છીએ, ટુ બીના સેન્ટેન્સ શીખ્યા છીએ, તો તમારે યુ નીડ ટુ પ્રેક્ટિસ, તમારે પ્રેક્ટિસની જરૂરિયાત છે અને એ રહેશે જ કાયમ. બરાબર છે, અંગ્રેજી શીખી ગયા, મૂકી દીધું, પાછું બોલવાનું શરૂ કરીએ તો એમ નહીં થાય વિદ્યાર્થી મિત્રો. તમારે એને દરરોજની તમારી પ્રેક્ટિસમાં બોલવું પડશે. જો આજે આપણે શીખ્યા એવું બોલ્યું કે દરરોજની પ્રેક્ટિસમાં, દરરોજની વાતચીતમાં બોલવું પડશે, વેધર યુ લાઈક ઓર નોટ, બોલવું પડશે. બરાબર, તો આવા પ્રકારના સેન્ટેન્સ આજે આપણે શીખ્યા છીએ, પણ માત્ર માતૃભાષામાં ગુજરાતીમાં. ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ લર્ન હાઉ ટુ સ્પીક ધીસ ટાઈપ્સ ઓફ સેન્ટેન્સ ઇન ઇંગ્લિશ લેંગ્વેજ. બરાબર, બટ ટિલ ધેન ઓર બાય ધેન, બરાબર, ત્યાં સુધીમાં અથવા તો ત્યાં સુધી તમે આ બધા જ વાક્યો તૈયાર કરો, આવા વાક્યો વિચારો બેઠા બેઠા. મારે રસોઈ બનાવવી પડે છે, ઘણીવાર કહે ને આપણે, મારા મમ્મી બીમાર છે એટલે મારે રસોઈ બનાવવી પડે છે, મારા પિતાજી બીમાર છે એટલે મારે દુકાને જવું પડે છે, દુકાન સંભાળવી પડે છે. બરાબર, બેંકે જવું પડશે. બરાબર, પરમદી હડતાલ છે એટલે કાલે જ મારે બેંકે જવું પડશે, પૈસા ઉપાડી લેવા પડશે. બરાબર, મારે 3 તારીખ સુધીમાં તેને પૈસા મોકલી દેવા પડશે. સમજાણું, આ પ્રકારના સેન્ટેન્સ આજે આપણે શીખ્યા છીએ. સો આઈ હોપ યુ એન્જોયડ ધીસ લેક્ચર, એન્ડ ઓલમોસ્ટ ઓલ ધ લેક્ચર્સ યુ આર એન્જોઈંગ, એન્ડ ધીસ ઇઝ અવર એટેમ્પ્ટ, એન્ડ યુ નો વોટ વી કેન સે, ધીસ ઇઝ અવર અર્નેસ્ટ એટેમ્પ્ટ ટુ મેક યુ એબલ ટુ સ્પીક ઇંગ્લિશ. And for this, the credit should go to our respected Nakrani sir, that he is taking pains for your betterment, he is taking pains for your study. So I think we should all give the credit to him, and he must be appreciated, he must be respected for this gesture. Okay, so now we will meet in next lecture. Till then, it's time to say you goodbye. Wishing you a very sweet dream tonight, not tonight but every night, and have wonderful tomorrow, not tomorrow but
all the days. Okay? Thank you.